હેલો ફ્રેન્ડ, આજે ફરીથી હું તમારી માટે એક નવો પોઈન્ટ લઈને આવી ગયો છું. ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો, કારણ કે નવો વિડીયો આવે એની સૌપ્રથમ નોટિફિકેશન તમને મળે. અને આપણા વિડીયો રાતના જ મોસ્ટ ઓફ હશે, એટલે કે રાતના 7 થી 9, 10ની વચ્ચે હશે. અહીં આપણે આપણા પોઈન્ટ તરફ જશું. એમાં ફ્રેન્ડ્સ RCM રિપોર્ટ. હવે ફ્રેન્ડ્સ, આપણે જે RCM નાખ્યું એની વિગત અહીં હશે. અહીં ડેટ વાઇઝ જોતું હોય તો તમને ડેટ વાઇઝ મળી રહેશે. અહીં આપણે જાન્યુઆરીમાં એની એન્ટ્રી લીધી હતી. અહીં ફ્રેન્ડ્સ 1000 રૂપિયા એનું વિગત મળી જશે. કઈ પાર્ટી હતી, ઓપોઝિટ એકાઉન્ટ, એટલે કે બેંકમાંથી કેટલો ભર્યો અને કેશ કેટલો ભર્યો, એ તમને એની વિગત આપશે. અહીં ITC ઇન્ટરગ્રેટી આપેલી છે, એટલે કે એની એન્ટ્રી મેં તમને કીધું કે GSTની સાઇટમાં બતાવશે, એ બતાવશે. અહીં ટેક્સ લાયબિલિટીઝ આપેલી છે, એટલે તમારે કેટલો પાછો લેવાનો છે અથવા તો ભરવાનો છે, એ બધી વિગત બતાવશે. અહીં ફરીથી આપણે GSTમાં જશું. એમાં RCM રિપોર્ટ. અહીં ફ્રેન્ડ્સ એકાઉન્ટ વાઇઝ તમને આપશે. અહીં ફ્રેન્ડ્સ એકાઉન્ટ વાઇઝ તમને આપી દીધો કેટલો છે, કઈ પાર્ટીનો છે. અહીં ખોલો તો એ તમને પૂરી ડિટેલ તેની આપી દેશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ અહીંથી તમે ચેન્જ કરવું હોય તો કરી શકો. ત્યાર પછી એમાં પોઈન્ટ હતો નોટિફાઈડ RCM. અહીં ફ્રેન્ડ્સ મેં તમને કીધું કે સેક્શન 4ની અંદર તમે જો RCM ભરતા હોય તો નોટિફાઈડ વાળું આવશે, એટલે કે એક્સપેન્સ વાળું આવશે કે તમે કેટલી ખરીદી કરો છો. 5000થી વધારે કરતા હોય તો તમારે અહીં નોટિફાઈડ RCMમાં તેની એન્ટ્રી દેખાશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આપણો RCMનો રિપોર્ટ પૂરો. કાલે હવે બીજું જોશું. ફ્રેન્ડ્સ, ઈ-વે બિલનો પણ પોઈન્ટ આવી ગયો છે. હવે GSTમાં કાંઈ પણ વસ્તુ બાકી નથી. હવે જે નવા પોઈન્ટ આવશે એની વિગત તમને કહીશ. આપણે હવે જોવાનું થશે સેટઅપ. એ પહેલાં હું તમને ઇન્કમ ટેક્સની થોડી ઘણી વિગત આપી દઈશ કે ઇન્કમ ટેક્સમાં શું હોય, કઈ રીતનું હોય, એની બધી જ વિગત આપીશ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો આપણો પોઈન્ટ પૂરો. કાલે આપણે ઇન્કમ ટેક્સનું જોશું. ત્યાર પછી આખા મેડિકલ સોફ્ટવેરનું સેટઅપ જોશું કે કઈ રીતનું સેટઅપ કરવાનું હોય છે, કઈ પાર્ટીને કયા પ્રકારનું સેટઅપ લાગુ પડે છે, એ આપણે જોવાનું રહેશે. થેન્ક યુ.